नमस्कार विद्यार्थी मित्रों, गुड मॉर्निंग। धोरण सात विषय गुजराती और आज आप काव्य पांच जेना विषय भरवा जाइ रहा है। तो दरेक विद्यार्थी मित्र सौ प्रथम तो कवि काव्यकार से पेज नंबर 25 पर काव्य नाम है रानमा, जेनो अर्थ थाय छे रान एटले जंगल अथवा तो वन अरण्य। पहले आप कवि परिचय लैसु, जोड़े पेन्सिल राखीशू, जेनी नीचे कहू एनी नीचे आप अंडरलाइन करीशू। तो काव्यना कवि है ध्रुव भट्ट, जेमनु पूरु नाम है ध्रुव कुमार प्रबोधराय भट्ट, जेमनो जन्म 8 मे 1947 रोज भावनगर जिल्लाना निंगोड़ा गाममां थयो हतो। तेओ इजनेरी कारखानामां मैनेजर तरीकेनुं काम करता हता। इजनेरी एटले एंजीनियर, तो एंजीनियरिंगना कारखानामां ए मैनेजर तरीकेनी पोस्ट उपर हता। हाल तेओ सेवानिवृत्तिनुं जीवन काढी रह्या छे, एटले के कोई ज पण प्रकारनी प्रवृत्ति करता नथी। तेमणे केटलीक कृतिओ छे कर्णरोग, समुद्रांतिके, तत्वमसी, अत्रापी, अपुपार जेवी सुंदर नवलकथाओ छे, जेने आपणे इंग्लिशमां नॉवेल कहीए छीए। तो ए एमनी नवलकथाओ छे, એની નીચે વિટી કરીશું। ખોવાયેલું નગર એ કિશોર કથાનો સંગ્રહ છે, એટલે કે બી કિશોરાવસ્થાના જે બી બાળકો હોય એમને લગતી માહિતી એમને ઉપયોગી થઈ જાય એ પ્રકારની વાતોનો લખેલો એક કાવ્ય સંગ્રહ, સોરી કિશોરા કથાનો સંગ્રહ છે। શ્રવણવંતુ અને ગાય તેના ગીત એ બંને એમના કાવ્ય સંગ્રહ હોય છે। આ લે કવિની તમામ કૃતિઓ, એમણે જેટલું જેટલું પણ સર્જન કર્યું છે સાહિત્યમાં એ તમામ કૃતિઓનો એમણે 4 ભાષામાં અનુવાદ કરેલો છે, અંગ્રેજી ભાષામાં, હિન્દી ભાષામાં, મરાઠી ભાષામાં અને ઉડિયા। તો આ 4 પ્રકારની ભાષાને ગુજરાતી એમ કુલ 5 પ્રકારની ભાષાઓ આપણા કવિશ્રી જાણતા હશે એ આની ઉપરથી નક્કી થઈ ગયું। અનુવાદ કરવો એટલે શું થાય આપણે ખબર છે, જોઈએ છે કે ચલો ઇંગ્લિશમાં વાક્યો આપેલા હોય તો ઘણી વખતે આપણે જોઈએ છીએ ભણવામાં આવે છે કે આ 4 વાક્યોનું ગુજરાતી કરો, અથવા તો ગુજરાતી આપેલું હોય તો લખીએ છીએ કે આ 4 વાક્યોનું અંગ્રેજી કરો। સંસ્કૃતમાં તો ખાસ પૂછાતું હોય છે ભાષાંતર કે ભાઈ આનો ગુજરાતીમાં અનુવાદ કરો। તો એ ક્યારે કરીશું કે વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે એ બંને ભાષા જાણતા હોઈએ ત્યારે। તો આ આપણા ધ્રુવ ભટ્ટ કવિશ્રી એ 5 ભાષાઓનું જ્ઞાન ધરાવતા હતા, એટલે એમનું તમામ સાહિત્ય એ આ 5 ભાષામાં પ્રકાશિત થતું હતું। હવે એમણે ચોમાસું આવે અને ત્યાર પછી પરિવર્તન કેવું આવે છે, આજુબાજુ આપણે કેવા ફેરફારો થાય છે એની કલ્પનાની હારવાળાથી કવિ આપણને ચોમાસા વિશે સમજાવે છે। અને એ ચોમાસાનો પ્રસાર, એ સૌથી પહેલા ચોમાસાની શરૂઆત રાનમાં એટલે કે જંગલમાં થાય છે, અને જંગલમાંથી ધીરે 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 મેદાનમાંથી ઘરમાં, મકાનમાં, પાનમાં અને ત્યાર પછી આપણા અંતરમનમાં, આપણા હૃદય અને મનમાં કેવી રીતે પ્રવેશ કરે છે એનું ખૂબ જ સુંદર સરળ શૈલીમાં એને નિરૂપણ કર્યું છે। તો એ કાવ્ય આપણે શીખીશું। તો કાવ્ય ભણનો ભાવાર્થ શીખીએ એની પહેલાં આપણે વિદ્યાર્થી મિત્રો શું શીખવાનું છે, તો એની પહેલાં આજે આપણે કાવ્યનું રાગ શીખીશું, કાવ્ય ગાન કરતાં શીખીશું। કારણ કે કાવ્ય ગાન જો આવડશે તો આપણે ઝડપથી પરીક્ષામાં એને યાદ રાખી અને લખી શકીશું, અને કાવ્ય પૂર્તિ કરો એ પૂછાતું હોય છે। તો દરેક વિદ્યાર્થી પોતપોતાની બુક ખોલશે અને કવિતામાં ધ્યાન રાખશે, હું ગાવાનો પ્રયત્ન કરું છું, આપણે બધા પણ સાથે સાથે ગાઈશું। ચાલુ કરીશું। ક્યાંક ચોમાસુ ગાજે છે રાનમાં, ક્યાંક ચોમાસુ ગાજે છે રાનમાં, વાળ પર સૂતેલી સગડી લીલાશ હવે નીતરતી થાશે મેદાનમાં, વાળ પર સૂતેલી સગડી નીતરતી થશે મે
સુધી રહેતા હતા આપણે ને કાલ થી કો કાલ સુધી રહેતા હતા આપણે ને કાલ થી તો વાચન તો રહેશે મકાનમાં કાલ સુધી રહેતા હતા આપણે ને કાલ થી તો વાચન તો તમારે લખવું હોય કે ધારે કે મારે બંધ કરવું હોય તો શું કરવાનું એ મને